हेलो फ्रेंड्स, वेलकम टू फर्स्ट लेक्चर ऑफ यूनिट नंबर 3, फंक्शनल डिपेंडेंसी एंड डिकम्पोजिशन। सो यूनिट नंबर 3 इज फंक्शनल डिपेंडेंसी एंड डिकम्पोजिशन। सो दिस विल बी द थ्योरेटिकल पार्ट ऑफ आवर एडीबीएमएस सब्जेक्ट। नाउ यूनिट नंबर 3, 4 एंड 5 आर टोटली थ्योरेटिकल बेस्ड टॉपिक्स फॉर आवर एडीबीएमएस सब्जेक्ट। Now this unit is divided in total 8 lectures. So in the first lecture we will discuss overview of DBMS ER model and relational model. तो जे पण आपणे DBMS subject માં already semester 3 માં ભણી ગયા છે એના થોડા topics આપણે first lecture માં revise કરીશું કે જે important topics છે આપણા આ 3rd, 4th અને 5th unit માટે. So in the lecture number 1 we will discuss overview of DBMS ER model and relational model. In the lecture number 2 we will discuss poor database design. So which design will be considered as a poor database design and what are the effect on the database if the database is poorly designed. We will also discuss the storage anomalies and its effect on databases. In the lecture number 3 we will discuss the concept of functional dependency and we will see functional dependency diagram. The lecture number 4 we will discuss the full functional dependency and trivial and non-trivial functional dependency. With that we will also discuss the Armstrong's axiom for functional dependencies. The lecture number 5 we will discuss redundant functional dependency and we will see a membership algorithm to find the redundant functional dependency and we will try to eliminate that. The lecture number 6 we will discuss closure of the set of functional dependency and algorithm to find the closure. In the lecture number 7 we will discuss the decomposition, that means how to decompose the table, so divide the one table to two tables, and we will also discuss what is lossy and lossless joint decomposition. In the lecture number 8 we will discuss dependency preserving decomposition and we will also discuss the algorithm for the dependency preserving decomposition. Now in today's lecture, first of all we will discuss what is DBMS. So we will discuss what is data information database and DBMS. After that we will revise the metadata and system catalog. We will also discuss the schema versus instances and we will discuss data models, and at the end we will discuss the ER model, a relational model and database keys. So all these topics we have already studied in detail in semester 3 DBMS subject, but we will just revise this topic because these topics are very important for our unit number 3, 4 and 5. Now starting with the data versus information, to badhane j khabar che ke apne DBMS ane ADBMS subject bhaniye chhe. Data DBMS apne already third semester ma detail ma bhani chukya chhe ane ema data ane information apne already ghani badhi var discuss karelu chhe. To first of all, what is the meaning of data and what is the meaning of information ane banne vache difference shu chhe? तो बेसिकली डेटा मीन्स नोन फेक्ट्स, એટલે જે રો ડેટા હોય, જે રો ફેક્ટ્સ હોય ધેટ વિલ બી કોલ્ડ એઝ અ ડેટા, અને જે પ્રોસેસ્ડ ડેટા હોય એન્ડ ઓર્ગેનાઇઝ્ડ ડેટા હોય ધેટ વિલ બી કોલ્ડ એઝ અ ઇન્ફોર્મેશન. એટલે ઇન્ફોર્મેશન ક્યાંથી આવે? તો ડેટામાંથી આવે. સો ડેટા મીન્સ નોન ફેક્ટ્સ ધેટ કેન બી રેકોર્ડેડ એન્ડ હેવ ઇમ્પ્લિસિટ મીનિંગ, એન્ડ ઇન્ફોર્મેશન મીન્સ પ્રોસેસ્ડ ઓર ઓર્ગેનાઇઝ્ડ ડેટા. એક્ઝામ્પલ તમે જોઈ શકો છો કે 10001 એબીસી, ધેન 12342, ધીસ આર ધી ડેટાસ. અને ઇન્ફોર્મેશન ના એક્ઝામ્પલ માં તમે જોઈ શકો છો કે જે પ્રોસેસ્ડ ઓર ઓર્ગેનાઇઝ્ડ ડેટા છે, કે 10001 ઇઝ અ રોલ નંબર, એબીસી ઇઝ અ નેમ એન્ડ કોન્ટેક્ટ નંબર ઇઝ 12342 1211. સો ધીસ ઇઝ કોલ્ડ એઝ અ પ્રોસેસ્ડ ડેટા, અને જે પ્રોસેસ્ડ ડેટા હોય ધેટ વિલ બી કોલ્ડ એઝ અ ઇન્ફોર્મેશન. તો ઇન્ફોર્મેશન આવે ક્યાંથી? તો ડેટામાંથી, રો ફેક્ટ્સમાંથી. રો મટીરિયલ યુઝ ટુ ડિરાઈવ ધી ઇન્ફોર્મેશન વિલ બી કોલ્ડ એઝ અ ડેટા, એન્ડ ઇન્ફોર્મેશન ઇઝ પ્રોડક્ટ ડિરાઈવ ફ્રોમ ધ ડેટા. એટલે ઇન્ફોર્મેશન શું છે કે જે ડિરાઈવડ ડેટા છે એને પ્રોડક્ટ છે. ડેટા વિલ કન્વે ધી સમથિંગ લેસ કમ્પેરેટિવલી, એન્ડ ઇન્ફોર્મેશન કન્વે સમથિંગ મોર કમ્પેરેટિવલી. એટલે જે મિનિંગ છે ડેટાનો એટલો એઝ કમ્પેર ટુ ઇન્ફોર્મેશન મિનિંગ એનો લેસ હોય છે, બટ ફોર ધી ઇન્ફોર્મેશન ધ મિનિંગ ઓફ ધી ઇન્ફોર્મેશન ઇઝ મોર જનરિક ઇન કમ્પેર ટુ ડેટા. એન્ડ ડેટા સમટાઇમ્સ લેસ યુઝફુલ, બટ ધ ઇન્ફોર્મેશન ઇઝ મોર યુઝફુલ. તો ઇન્ફોર્મેશન આવે ક્યાંથી? તો ડેટામાંથી. ડેટામાં રો ફેક્ટ્સ હોય અને રો ડેટા હોય, એને આપણે પ્રોસેસ કરીએ અને ઓર્ગેનાઇઝ કરીએ તો દેટ ડેટા વિલ બી કન્વર્ટેડ ઇન ટુ ધી ઇન્ફોર્મેશન. Now what is database? So a collection of interrelated data will be called as a database, that we have already known. A database is some kind of collection of data, though any random collection of data is not considered as database. એટલે કોઈ random collection data નો હોય તો એને database ના કહેવાય, but interrelated data હોય એનો જે collection હોય that will be called as a
database. For example, student name, enrollment number, contact number and address. So all this data belong to student. So these are the interrelated data. Okay, student no name, student no enrollment number, student ni contact detail and NU address. So all these data are interrelated. So anu jare collection apne kariye, to that will be called as a database. So student database che evu kevay. So all these data are interrelated, which forms a database for the student. Now what is DBMS? सो डेटाबेस આપણે જોઈ લીધું, ડેટા જોઈ લીધો, ઇન્ફોર્મેશન જોઈ લીધું. હવે ડીબીએમએસ શું છે? સો ઇટ ઇઝ કોલ્ડ એઝ અ ડેટાબેસ મેનેજમેન્ટ સિસ્ટમ. સો ઇઝ અ કલેક્શન ઓફ ઇન્ટર રિલેટેડ ડેટા એન્ડ અ સેટ ઓફ પ્રોગ્રામ ટુ મેનિપ્યુલેટ ધોઝ ડેટા. એટલે ડીબીએમએસ અને ડીબીએમએસ ને એક્સેસ કરવા માટે, મેનિપ્યુલેટ કરવા માટે જે પ્રોગ્રામ છે એનો જે કલેક્શન છે દેટ વિલ બી કોલ્ડ એઝ અ ડીબીએમએસ. તો ડેટાબેસ અને ડેટાબેસ પર કામ કરવા માટેનો પ્રોગ્રામ કા તો સોફ્ટવેર, તો એ જે બે જ્યારે બે ભેગા થાય તો દેટ વિલ બી કોલ્ડ એઝ અ ડીબીએમએસ. એટલે અહીંયા કીધેલું છે કે ઇટ ઇઝ ધી કલેક્શન ઓફ ઇન્ટર રિલેટેડ ડેટા એન્ડ અ સેટ ઓફ પ્રોગ્રામ ટુ મેનિપ્યુલેટ ધોઝ ડેટા. સો ડેટા મેનિપ્યુલેશન મીન્સ એ આપણને બધાને જ ખબર છે કે ડેટા મેનિપ્યુલેશન કોને કહેવાય, તો ટુ સ્ટોર ધી ડેટા, મોડિફાઈડ ધી ડેટા ઓર રિમૂવ ધી ડેટા ઓર રિટ્રાઈવ ધી ડેટા વિલ બી કોલ્ડ એઝ અ ડેટા મેનિપ્યુલેશન. સો વોટ ઇઝ ડીબીએમએસ? સો ડીબીએમએસ ઇક્વલ ટુ ડેટાબેઝ પ્લસ સેટ ઓફ પ્રોગ્રામ ટુ એક્સેસ ધેટ ડેટાબેઝ વિલ બી કોલ્ડ એઝ અ ડીબીએમએસ. Now, what is metadata? So, we already know the data about data will be called as a metadata. So, metadata is a data about data. This means that data such as table name, column name, data type, size, constraint will be called as a metadata. So, જ્યારે પણ આપણે કોઈ ટેબલ બનાવીએ છીએ તો ટેબલમાં આપણે ડેટા સ્ટોર કરીએ છીએ રોમાં, બરાબર છે? પણ એ તો આપણો એકચ્યુઅલ ડેટા છે, પણ એ ડેટા વિશેની જે ઇન્ફોર્મેશન હોય કે આ કઈ ટાઈપનો ડેટા છે, સો ધ ડેટા અબાઉટ ધેટ ડેટા વિલ બી કોલ્ડ એઝ અ મેટાડેટા. તો જે આપણે ટેબલ ક્રિએટ કર્યું છે એમાં ટેબલનું નેમ શું છે, કોલમના નેમ શું છે, કોલમની સાઇઝ શું છે, એમાં કઈ ડેટા ટાઈપ આપણે યુઝ કરી છે, કોઈ કન્સ્ટન્ટ લગાવે છે કે નહીં, પ્રાઇમરી કી, યુનિક કી, નલ કી કે પછી ફોરેન કી, એવા કોઈ પણ કન્સ્ટન્ટ જો લગાવેલા હોય તો ધેટ ટાઈપ ઓફ ડેટા વિલ બી કોલ્ડ એઝ અ મેટાડેટા. એટલે જે ડેટા આપણે સ્ટોર કર્યો છે એના વિશેની જે ઇન્ફોર્મેશન છે ધેટ વિલ બી કોલ્ડ એઝ અ મેટાડેટા. સો મેટાડેટા પ્રોવાઈડ પ્રોગ્રામ ડેટા ઇન્ડિપેન્ડન્સ. ધીસ મીન્સ ધેટ કેન બી ચેન્જ વિધાઉટ રિક્વાયરિંગ ચેન્જ ઇન એપ્લિકેશન પ્રોગ્રામ. તો મેટાડેટા છે પ્રોગ્રામ ડેટા ઇન્ડિપેન્ડન્સ ક્રિએટ કરે. ઇટ વિલ પ્રોવાઈડ ધ પ્રોગ્રામ ડેટા ઇન્ડિપેન્ડન્સ કે દેટ કેન બી ચેન્જ વિધાઉટ રિક્વાયરિંગ ચેન્જ ઇન એપ્લિકેશન પ્રોગ્રામ. એટલે કોઈ મેટાડેટામાં કે ડેટામાં ચેન્જ થાય તો આપણે એપ્લિકેશન પ્રોગ્રામ ચેન્જ કરવાની જરૂર પડતી નથી. Now next is system catalog. So what is the system catalog? System catalog is repository or container for metadata. So જ્યાં આપણે મેટાડેટાને સ્ટોર કરીએ છીએ that will be called as a system catalog. A system catalog is a system created database. કોણ ક્રિએટ કરશે? તો સિસ્ટમ જાતે ડેટાબેસ ક્રિએટ કરે છે સિસ્ટમ કેટલોગનો, that will be called as a system catalog. It contains description of all the database objects. હવે બધાને ખબર પડી ગઈ હશે કે ડેટાબેસ ઓબ્જેક્ટ કયા કયા છે, બરાબર છે? આપણે અત્યાર સુધી ઘણા બધા ડેટાબેઝ ઓબ્જેક્ટ એસક્યુપીએલ એસક્યુએલમાં ભણ્યા. સો ઇટ કન્ટેન્સ ડિસ્ક્રિપ્શન ઓફ કે જેટલા પણ ડેટાબેઝ ઓબ્જેક્ટ છે એમના ડિસ્ક્રિપ્શન એન્ડ ડેટા ડિક્શનરી ઇન્ફોર્મેશન એન્ડ યુઝર એક્સેસ ઇન્ફોર્મેશન. એટલે ડેટાબેઝના ઓબ્જેક્ટ, ડેટા ડિક્શનરી ઇન્ફોર્મેશન અને કયા કયા યુઝર એ ઇન્ફોર્મેશન એક્સેસ કરે છે એની ઇન્ફોર્મેશન પણ સિસ્ટમ કેટલોગમાં હોય. સો ઇટ ઇઝ ક્રિએટેડ બાય ડીબીએમએસ ઇટ સેલ્ફ એન્ડ ઇટ ઇઝ મેનેજ ઇન સિમિલર ફેશન એઝ યુઝર ડેટા આર મેનેજ. ડીબીએમએસ જાતે સિસ્ટમ કેટલોગ ક્રિએટ કરે છે અને જેવી રીતે યુઝરનો ડેટા મેનેજ આપણે કરીએ છીએ એવી જ રીતે ડીબીએમએસ એ સિસ્ટમ કેટલોગ મેનેજ કરશે. નો સ્કીમા વર્સિસ ઇન્સ્ટન્સીસ. ઓલરેડી આપણે ઘણી બધી ડિસ્કશન ડીબીએમએસમાં સ્કીમા અને ઇન્સ્ટન્સીસનું કરેલું છે. સો વોટ ઇઝ સ્કીમા? સો ઇટ ઇઝ ધી ઓવરઓલ ડિસ્ક્રિપ્શન ઓફ ધ ડેટાબેઝ વિલ બી કોલ્ડ એઝ અ સ્કીમા. એટલે ઓવરઓલ ડિસ્ક્રિપ્શન છે ડેટાબેઝનું એને આપણે સ્કીમા કહીએ છીએ. બહુ બધી સ્કીમા છે, ફિઝિકલ સ્કીમા, લોજિકલ સ્કીમા, વ્યૂ સ્કીમા, એ આપણે ઓલરેડી ડિટેલમાં ડીબીએમએસમાં ભણેલા છે. એન્ડ વોટ ઇઝ ઇન્સ્ટન્સ? ઇટ ઇઝ અ કલેક્શન ઓફ ઇન્ફોર્મેશન સ્ટોર્ડ ઇન ડેટાબેઝ એટ અ પર્ટિક્યુલર મોમેન્ટ વિલ બી કોલ્ડ એઝ અ ઇન્સ્ટન્ટ. હવે અત્યાર સુધી આપણે જેટલું પણ પ્રોગ્રામ્સ જોયા, પીએલ એસક્યુએલના પ્રોગ્રામ જોયા, એસક્યુએલમાં ક્વેરીઝ જોઈ, તો બધાને આઈડિયા હશે કે જે પણ ડેટા છે એ બધો સ્ટોર થતો જાય છે, ચેન્જ થતો જાય છે, ફ્રિકવન્ટલી ચેન્જ થતો જાય ડેટા. તો કોઈ પર્ટિક્યુલર મોમેન્ટ પર ડેટાબેઝમાં જે ડેટા સ્ટોર થયો હોય દેટ વિલ બી કોલ્ડ એઝ અ ઇન્સ્ટન્સ. નવ સ્કીમા ઇઝ સેમ ફોર હોલ ડેટાબેઝ. આખા ડેટાબેઝની સ્કીમા સેમ હોય. હવે ઇન્સ્ટન્સમાં કેવું છે કે ડેટા ચેન્જ થયા કરે, સો ડેટા ઇન ઇન્સ્ટન્સ કેન બી ચેન્જ યુઝિંગ એડિશન, ડિલીશન એન્ડ અપડેશન. નાવ સ્કીમા ડઝ નોટ ચેન્જ ફ્રિકવન્ટલી. જે ઓવરઓલ ડિઝાઇન છે ડેટાબેઝની એ ફ્રિકવન્ટલી ચેન્જ ના થાય, બટ ઇન્સ્ટન્સ જ્યારે તમે
कोई नवो डेटा ऐड करो, कोई डेटा अपडेट करो कि कोई डेटा डिलीट करो, द इंस्टेंस विल बी चेंज, सो इट विल बी फ्रिक्वेंटली चेंज. डिफाइन्स द बेसिक स्ट्रक्चर ऑफ द डेटाबेस, सो स्कीमा विल डिफाइन द बेसिक स्ट्रक्चर ऑफ द डेटाबेस. આપણે ER મોડેલ પણ ભણી ગયા છે, તો એમાં પણ આપણે ડેટાબેસ નો ડિઝાઇન ગ્રાફિકલી રિપ્રેઝન્ટ કરતા હતા, તો એ જ રીતે ઇટ વિલ સ્કીમા વિલ ડિફાઇન ધ બેઝિક સ્ટ્રક્ચર ઓફ ધ ડેટાબેસ, હાઉ ધ ડેટા વિલ બી સ્ટોર્ડ ઇન ધ ડેટાબેસ, દેટ મીન્સ હાઉ ધ ડેટા વિલ બી સ્ટોર્ડ ઇન ધ ડેટાબેસ, એન્ડ ઇન્સ્ટન્સ ઇટ ઇઝ અ સેટ ઓફ ઇન્ફોર્મેશન સ્ટોર્ડ એટ ધ પર્ટિક્યુલર ટાઈમ. And schema includes table name, column name, data type, size of column, various constraint at the logical level. And instance include actual data or information stored in the table. So schema is an overall structure. So there is a table name, chhe, column name, chhe, data type, chhe, kaya, column name, kai data type, chhe, nahi, size, so chhe, but the information schema ma aave. And instance ma actual je data apne table ma store kareo chhe, that will be the part of the instances. Now, most important part of the DBMS is data model. So, data model is a collection of conceptual tools for describing data, data relationship, data semantics, and consistency constraints. So, data model, આપણે બે data model બહુ deep માં ભણ્યા છે. First is ER model and second is relational model. Clear? So, ER is the entity relationship model and રિલેશનલ મોડલ. એ બે મોડલ આપણે લાસ્ટ ટુ સબ્જેક્ટ જે લાસ્ટ ટુ સેમેસ્ટરમાં આપણે ડીબીએમએસ અને એડીબીએમએસ ભણીએ છીએ એમાં બહુ ડિટેલમાં આપણે ડિસ્કસ કરેલું છે. સો ડેટા મોડલ ઇઝ અ કલેક્શન ઓફ કોન્સેપ્ચ્યુઅલ ટૂલ્સ, એટલે એ જે કોન્સેપ્ચ્યુઅલ ટૂલ્સ છે એનું કલેક્શન છે. શું ડિસ્ક્રાઇબ કરવા માટે? સો ઇટ વિલ ડિસ્ક્રાઇબ ધ ડેટા વિચ વોચ ડેટા હેઝ બીન સ્ટોર્ડ, ધેન ડેટા રિલેશનશીપ, વોટ ઇઝ ધ રિલેશનશીપ બિટવીન ધ ડિફરન્ટ ડિફરન્ટ ડેટા, ધેન ડેટા સિમેન્ટિક્સ એન્ડ કન્સિસ્ટન્સી કન્સ્ટ્રેન્ટ. સો ધીસ વિલ બી ડિસ્ક્રાઇબ બાય ધ ડેટા મોડલ્સ. સો ડેટા મોડલ ડિસ્ક્રાઇબ ધ સ્ટ્રક્ચર ઓફ ધ ડેટાબેઝ, જે આખા ડેટાબેઝનું સ્ટ્રક્ચર છે દેટ વિલ બી ડિસ્ક્રાઇબ બાય ધ ડેટા મોડલ. એન્ડ ડેટા મોડલ્સ આર આઈધર લોજિકલ ડેટા મોડલ ઓર ફિઝિકલ ડેટા મોડલ. લોજિકલ પણ હોઈ શકે, ફિઝિકલ પણ હોઈ શકે, પણ એ આપણે ઓલરેડી ડિસ્કસ કરેલું છે, એને આપણે વધારે ડિટેલમાં ડિસ્કસ નહીં કરીએ. સો From the various data models, we will discuss two data models today. So we will revise two data models today. First is ER model and second is relational model. So introduction to ER model. So the ER model employs the three basic notation: entities, attributes and relationship. આપણે ER diagram draw કરેલો છે, તો ER model ત્રણ basic pillar પર ઉભેલું છે. First is entities, second is attribute, third is relationship. તો entities કોને કહેવાય? તો જે રિયલ વર્લ્ડ ઓબ્જેક્ટ છે દેટ વિલ બી કોલ્ડ એઝ અ એન્ટિટીઝ. લેટ સપોઝ કે મારે કોઈ હોસ્પિટલ મેનેજમેન્ટનો ડેટાબેઝ બનાવવો છે, તો એનામાં જે રિયલ એન્ટિટીઝ છે, રિયલ વર્લ્ડ ઓબ્જેક્ટ છે, લેટ સપોઝ કે ડોક્ટર, નર્સિસ, પેશન્ટ્સ, ધીસ આર ધી એન્ટિટીઝ. ધેન હોસ્પિટલ રૂમ્સ, ઓપરેશન થિયેટર્સ, ધેન મેડિસિન રૂમ, એ બધા જે હોસ્પિટલનું જે એન્વાયરમેન્ટ છે એમાં રિયલ ઓબ્જેક્ટ્સ છે. સો દેટ વિલ બી કોલ્ડ એઝ અ એન્ટિટી. અને જેનો સેટ હોય સેમ ટાઈપના ઓબ્જેક્ટનો, તો દેટ વિલ બી કોલ્ડ એઝ અ એન્ટિટી સેટ. નેક્સ્ટ ઇઝ એટ્રીબ્યુટ. તો જે એન્ટિટીઝની પ્રોપર્ટીઝ છે દેટ વિલ બી કોલ્ડ એઝ અ એટ્રીબ્યુટ. સો લેટ સપોઝ આપણે એક એન્ટિટીની વાત કરીએ, હોસ્પિટલ મેનેજમેન્ટમાં એક ડોક્ટર છે. સો ડોક્ટરની પ્રોપર્ટી શું હોય? તો કે ડોક્ટરનું ક્વોલિફિકેશન છે, એનો ડોક્ટર આઈડી કોડ છે, એના એમ્પ્લોય આઈડી કોડ છે, પછી એનો કોન્ટેક્ટ નંબર છે, એનું ક્વોલિફિકેશન છે, એ કયા ડિપાર્ટમેન્ટમાં કામ કરે છે, દેટ વિલ બી કોલ્ડ એઝ અ એટ્રીબ્યુટ્સ ઓફ ધી એન્ટિટીઝ. એવા ઘણા બધા એટ્રીબ્યુટ્સ એન્ટિટીઝના હોઈ શકે. એન્ડ લાસ્ટ ઇઝ રિલેશનશીપ, એટલે જે એન્ટિટીઝ છે, બે ડિફરન્ટ એન્ટિટીઝ છે, એ વચ્ચે શું રિલેશનશીપ છે, દેટ વિલ બી ડિફાઇન્ડ બાય ધ રિલેશનશીપ સેટ. તો ડોક્ટર એન્ડ પેશન્ટ, તો એ બે વચ્ચે શું રિલેશનશીપ છે, દેટ વિલ બી આઈડેન્ટિફાઈડ બાય ધી રિલેશનશીપ. સો ER મોડલ બેઝિકલી સ્ટેન્ડ ઓન થ્રી પિલર્સ. ફર્સ્ટ ઇઝ એન્ટિટીઝ, સેકન્ડ ઇઝ એટ્રીબ્યુટ્સ એન્ડ થર્ડ ઇઝ રિલેશનશીપ. Now ER diagram, so an entity relationship diagram is a graphical representation of overall logical structure. આપણે ઘણા બધા ER diagram DBMS સબ્જેક્ટમાં એક્ઝામ્પલમાં જોયેલા છે અને ભણેલા જ પણ છે, અને તમે પણ બનાવ્યા હશે તો તમને ખબર જ હશે કે ER diagram શું છે. સો ઇટ ઇઝ ઇ ગ્રાફિકલ રિપ્રેઝન્ટેશન ઓફ ઓવરઓલ લોજિકલ સ્ટ્રક્ચર. સો ઇન ER મોડલ, ER diagram આર યુઝ ટુ રિપ્રેઝન્ટ એન ER સ્કીમા. એન્ડ ER સ્કીમા ઇઝ અ કન્સિસ્ટ ડિસ્ક્રિપ્શન ઓફ ધ ડેટા રિક્વાયરમેન્ટ ઓફ ડિફરન્ટ કાઇન્ડ ઓફ યુઝર્સ. એટલે ડિફરન્ટ કાઇન્ડ ઓફ યુઝર્સ જે છે ડેટાબેઝના, એમની ડેટા રિક્વાયરમેન્ટ શું છે, દેટ વિલ બી ડિસ્ક્રાઇબ્ડ બાય ધી ER સ્કીમા. ઇન અધર વર્ડ્સ, ઇટ ઇઝ એન ઓવરઓલ લોજિકલ સ્ટ્રક્ચર ઓફ ધ ડેટાબેઝ. સો ER ડાયાગ્રામ છે એને આપણે ઓવરઓલ લોજિકલ સ્ટ્રક્ચર ડેટાબેઝનું કહી શકીએ. સો ધીસ ઇઝ ધી બેઝિક ડાયાગ્રામ, ER ડાયાગ્રામ ઓફ ધ કસ્ટમર એન્ડ અકાઉન્ટ રિલેશનશીપ. સો તમે જોઈ શકો છો કે કસ્ટમર ઇઝ અ વન એન્ટિટી સેટ અને આ એના એટ્રીબ્યુટ છે. તો એન્ટિટીને આપણે આ રેક્ટેંગલથી યુઝ કરીએ છીએ, એટ્રીબ્યુટ્સને આપણે સિમ્બોલથી યુઝ કરીએ છીએ, અને રિલેશનશીપને આપણે
ડાયમંડ સિમ્બોલ થી નોટ કરી નોટેશન આપણે ડાયમંડ નું યુઝ કરીએ છીએ ફોર ધ ઈઆર ડાયાગ્રામ. તો સો ધીસ ઇઝ ધી રિલેશનશિપ બિટવીન ધી ટુ એન્ટિટી સેટ, અને આ છે એટ્રીબ્યુટ્સ ઓફ પર્ટિક્યુલર એન્ટિટી. તો તમને હવે થોડો જોશો એટલે તમને આઈડિયા આવી જ ગયો હશે કે વોટ ઇઝ ધ ઈઆર મોડલ એન્ડ હાઉ ટુ ક્રિએટ અ ઈઆર મોડલ. નેક્સ્ટ ઇઝ ઇન્ટ્રોડક્શન ટુ રિલેશનલ મોડલ. તો ઈઆર મોડલમાં શું છે કે આપણે ગ્રાફિકલ રિપ્રેઝન્ટેશન યુઝ કરીએ છીએ ટુ ડિફાઇન ધી ઓવરઓલ સ્ટ્રક્ચર ઓફ ધ ડેટાબેઝ, અને રિલેશન મોડલમાં બધાને જ આઈડિયા છે કે રિલેશન ડેટાબેઝમાં આપણે ટેબલ્સ યુઝ કરીએ છીએ ટુ સ્ટોર ધી ડેટા. સો રિલેશનલ ડેટાબેઝ આર ધી મોસ્ટ વાઇડલી યુઝ ડેટાબેઝ ઇન કોમર્શિયલ એપ્લિકેશન્સ લાઇક ઇન બેન્કિંગ સિસ્ટમ, રેલવે રિઝર્વેશન. તો જે પણ કોમર્શિયલ એપ્લિકેશન્સ આપણે બનાવીએ છીએ એમાં સૌથી વધારે રિલેશનલ ડેટાબેઝ યુઝ થાય છે. સો આર ડીએમએબ ઇઝ બેઝડ ઓન ધ રિલેશનલ ડેટા મોડલ, એન્ડ રિલેશનલ મોડલ ઇન રિલેશનલ મોડલ ટેબલ્સ આર યુઝ ટુ રિપ્રેઝેન્ટ બોથ ડેટા એન્ડ ધ રિલેશનશિપ અમંગ ધોઝ ડેટા. તો રિલેશનલ મોડલમાં આપણે શું યુઝ કરીએ છીએ, ડેટાને સ્ટોર કરવા માટે ટેબલ્સ યુઝ કરીએ છીએ, એન્ડ ધ ટેબલ વિલ ડિફાઇન ધ ડેટા એન્ડ ધી રિલેશનશિપ બિટવીન ધ ડેટા. સો રિલેશનલ ડેટાબેઝ કન્સિસ્ટ ઓફ કલેક્શન ઓફ ટેબલ. તો આપણે જે પણ અત્યારે એસક્યુએલમાં અને પીએલએસક્યુએલમાં ટેબલ બનાવીએ છીએ એનો મતલબ કે આપણે ડેટા સ્ટોર કરવા માટે રિલેશનલ ડેટાબેઝનો યુઝ કરીએ છીએ. સો એસક્યુએલ એન્ડ પીએલએસક્યુએલ વિલ બી કન્સિડર કેન બી કન્સિડર એઝ અ રિલેશનલ ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમ. સો ઈચ ટેબલ ઇઝ અસાઇન એ યુનિક નેમ. આર ડીબીએમએસમાં જેટલા પણ આપણે ટેબલ બનાવીએ છીએ દરેક ટેબલને એક યુનિક નેમ આપવામાં આવે છે. આ ટેબલ કન્સિસ્ટ ઓફ ફિક્સ નંબર ઓફ કોલમ્સ. બધાને જ ખબર છે કે ટેબલમાં કોલમ્સ હોય અને દરેક ટેબલની દરેક કોલમની એક યુનિક નેમ હોય. અને ટેબલ ઓલ્સો કન્ટેન્સ વેરિયસ નંબર ઓફ રોસ ટુ ઓર રેકોર્ડ્સ કન્ટેનિંગ ધ ડેટા વેલ્યુ. અને ટેબલ રિપ્રેઝેન્ટ એન એન્ટિટી સેટ ઓર રિલેશનશિપ સેટ. તો ઈઆર ડાયાગ્રામને જ્યારે તમે રિલેશનલ ડેટાબેઝમાં કન્વર્ટ કરો તો જે એન્ટિટી સેટ અને રિલેશનશિપ સેટ છે ધેટ વિલ બી રિપ્રેઝેન્ટેડ બાય ધ ટેબલ ઇન આર ડીબીએમએસ. એન્ડ કોલમ્સ ઓફ અ ટેબલ રિપ્રેઝેન્ટ એટ્રીબ્યુટ, અને જે કોલમ્સ છે દેટ વિલ બી રિપ્રેઝેન્ટ ધી એટ્રીબ્યુટ. અ રો ઇન અ ટેબલ રિપ્રેઝેન્ટ ધી ઇન્ડિવિજ્યુઅલ એન્ટિટી એન્ડ રિલેશનશિપ, ઓર ઇન અધર વર્ડ્સ રો કન્ટેન્સ ડેટા વેલ્યુઝ રિલેટેડ ટુ પર્ટિક્યુલર એન્ટિટી. એટલે પર્ટિક્યુલર એન્ટિટીની જે પ્રોપર્ટીઝ છે, જે પ્રોપર્ટીઝની વેલ્યુ છે, દેટ વિલ બી સ્ટોર્ડ ઇન પર્ટિક્યુલર કોલમ એન્ડ રોસ. ઇન બેન્કિંગ સિસ્ટમ મે કન્ટેન ટેબલ સચ એઝ કસ્ટમર બ્રાન્ચ એકાઉન્ટ, જે આપણે ઓલરેડી અત્યાર સુધી એ જ એક્ઝામ્પલથી ડિસ્કસ કરેલું છે. એન્ડ કન્સિડર થ્રી ટેબલ્સ હિયર, કસ્ટમર અકાઉન્ટ એન્ડ અકાઉન્ટ હોલ્ડર. તો આવી રીતે આ જે ટેબલ્સના ફોર્મમાં જ્યારે આપણે ડેટા સ્ટોર કરતા હોઈએ તો દેટ વિલ બી કોલ્ડ એઝ અ રિલેશનલ ડેટાબેસ. નાવ વી વિલ ડિસ્કસ ધી કીસ. કીસ ઓલરેડી આપણે ભણી ગયા છે કે વોટ ઇઝ ધી સુપર કી, કેન્ડિડેટ કી, પ્રાઇમરી કી, અલ્ટરનેટ કી એન્ડ ફોરેન કી. સો કીઝ ઇન ધ ડીબીએમએસ ઇઝ એન એટ્રીબ્યુટ ઓર સેટ ઓફ એટ્રીબ્યુટ વિચ હેલ્પ્સ યુ ટુ આઇડેન્ટિફાય અ રો ઇન અ રિલેશન. તો કોઈ પણ ટેબલમાં કોઈ ટપલ આઇડેન્ટિફાય કરવા માટે કાં તો કઈ રો આઇડેન્ટિફાય કરવા માટે આપણે કીનો યુઝ કરીએ છીએ. સો ધી વિલ અલાઉ અસ ટુ ફાઇન્ડ ધ રિલેશન બિટવીન ટુ ટેબલ્સ. જ્યારે બે ટેબલ વચ્ચે આપણે રિલેશનશિપ બનાવવાનું હોય ત્યારે આ કીઝનો ઘણું બધું ઇમ્પોર્ટન્સ હોય છે. કીસ હેલ્પ યુ યુનિકલી આઇડેન્ટિફાય અ રો. હવે ટેબલમાં ઘણી બધી રોસ હોય છે, બરાબર છે. લેટ સપોઝ કે કોઈ ટેબલમાં 100 ઓર 150 રોસ છે, એમાંથી મારે એક પર્ટિક્યુલર રો આઇડેન્ટિફાય કરવી હોય કોઈ ડેટા, તો જો એમાં આપણે કીસ યુઝ કરીએ તો દેટ વિલ બી વેરી ઇઝી ટુ આઇડેન્ટિફાય દેટ. સો કી ઇઝ ઓલ્સો હેલ્પફુલ ટુ ફાઇન્ડ અ યુનિક રેકોર્ડ ફ્રોમ ધ ટેબલ. સો વાય વી રિક્વાયર કી. કી હેલ્પ યુ ટુ આઇડેન્ટિફાય ધી રો ઓફ ડેટા. બધાને ખબર છે કે આપણે પ્રાઇમરી કી લઈએ છીએ તો પ્રાઇમરી કીમાં આપણે ડુપ્લિકેટ વેલ્યુ સ્ટોર નથી કરી શકતા, નલ વેલ્યુ સ્ટોર નથી કરી શકતા, એટલે દરેક વેલ્યુ યુનિક જ હોવી જોઈએ. તો જો આપણે કોઈ ટેબલમાં પ્રાઇમરી કી આપી દઈએ તો એ ટેબલમાં પર્ટિક્યુલર કોલમ માટે ડુપ્લિકેટ વેલ્યુ નથી, એટલે બધી જ વેલ્યુ યુનિક હોય. તો મારે એ ટેબલમાંથી કોઈ પણ ડેટા આઇડેન્ટિફાય કરવો હોય તો ઇઝીલી આઇડેન્ટિફાય કરી શકો. સો ઇન રિયલ વર્લ્ડ એપ્લિકેશન અ ટેબલ કુડ કન્ટેન થાઉઝન્ડ ઓફ રેકોર્ડ, મોર ઓવર ધ રેકોર્ડ કુડ બી ડુપ્લિકેટેડ. કીસ એન્શ્યોર ધેટ યુ કેન યુનિકલી આઇડેન્ટિફાય અ ટેબલ રેકોર્ડ ડિસ્પેટ ધીસ ચેલેન્જીસ. અલાઉસ યુ ટુ એસ્ટાબ્લિશ ધ રિલેશનશિપ બિટવીન એન્ડ આઇડેન્ટિફાય ધ રિલેશન બિટવીન ટેબલ્સ. હેલ્પ યુ ટુ એન્ફોર્સ આઇડેન્ટિટી એન્ડ ઇન્ટિગ્રિટી ઇન ધ રિલેશનશિપ. નાવ ટાઈપ્સ ઓફ કી. સો વી હેવ સેવરલ ટાઈપ્સ ઓફ કી. ફર્સ્ટ ઇઝ સુપર કી, કેન્ડિડેટ કી, પ્રાઇમરી કી, અલ્ટરનેટ કી એન્ડ ફોરેન કી. તો બેઝિકલી આપણે ટેબલમાં પ્રાઇમરી કી અને ફોરેન કી આપતા હોઈએ છીએ. તો પ્રાઇમરી કી આઇડેન્ટિફાય કરી રીતે કરવી, તો ફર્સ્ટ ઓફ ઓલ વી આઇડેન્ટિફાય ધી સુપર કીઝ. તો સુપર કીઝ શું છે? સો ઇટ ઇઝ અ સેટ ઓફ ઓલ ધી વી કેન સે ધ સેટ ઓફ ઓલ ધી કોલમ્સ ધેટ કેન હેલ્પ અસ ટુ આઇડેન્ટિફાય ઈચ એન્ડ એવરી રેકોર્ડ યુનિકલી વિલ બી કોલ્ડ એઝ અ સુપર કી. એટલે જેટલી પણ પોસિબલ કોલમ્સ છે કે જેનો યુઝ કરીને આપણે સુપર દરેક
રો યુનિકલી આઈડેન્ટિફાઈ કરી શકીએ તો એ આખો સેટ છે એને સુપર કી કહેવાય, બરાબર છે. એના પછી આપણે કેન્ડિડેટ કી આઈડેન્ટિફાઈ કરીએ. તો સુપર કીમાં તો આપણને મળી ગઈ કે જેટલી કોલમ છે, જેટલી પોસિબલ કોલમ્સ છે કે જેનો આપણે યુઝ કરી શકીએ, દેટ વિલ બી કોલ્ડ એઝ અ સુપર કી. કેન્ડિડેટ કી શું કહેવાય કે મિનિમમ રિક્વાયરમેન્ટ. કે સુપર કીમાં લેટ સપોઝ કે એક ટેબલમાં 50 કોલમ છે, એમાંથી 10 કોલમ આપણે આઈડેન્ટિફાઈ કરી કે 10 કોલમમાંથી આપણે આ 10 કોલમનો યુઝ કરીને આપણે દરેક રોની યુનિકલી આઈડેન્ટિફાઈ કરી શકીએ, બરાબર છે. તો એ જે આપણે સેટ 10નો આઈડેન્ટિફાઈ કર્યો, દેટ વિલ બી ધી સુપર કી. હવે એ 10માંથી મિનિમમ રિક્વાયરમેન્ટ, એટલે 10માંથી આપણને એવું લાગે કે 10માંથી 3 જ કોલમ એવી છે કે જેને આપણે યુઝ કરી શકીએ યુનિકલી આઈડેન્ટિફાઈ કરવા માટે, તો એને કેન્ડિડેટ કી કહેવાય. અને એ 3માંથી જે ડેટાબેઝ ડિઝાઇનર ફાઇનલી ડિસાઇડ કરે કે કઈ કીને પ્રાઇમરી કી બનાવવાની છે, દેટ વિલ બી કોલ્ડ એઝ અ પ્રાઇમરી કી, બરાબર છે. હવે અલ્ટરનેટ કી કોને કહેવાય? તો કે જે કેન્ડિડેટ કી આપણે 10માંથી 3 કરી હતી અને જેનો યુઝ આપણે પ્રાઇમરી કીમાં કર્યો, પણ જેનો યુઝ આપણે પ્રાઇમરી કીમાં નથી કર્યો, દેટ વિલ બી કોલ્ડ એઝ અ અલ્ટરનેટ કી. એન્ડ ધ લાસ્ટ ઇઝ ફોરેન કી. તો ફોરેન કી શું છે કે લેટ સપોઝ આપણી પાસે બે ટેબલ છે, ટેબલ એ અને ટેબલ બી. ટેબલ એ માં એક્સ પ્રાઇમરી કી છે, પણ ટેબલ બી માં એક્સ પ્રાઇમરી કી નથી, બટ જે ટેબલ બી માં એક્સ છે એ બીજા કોઈ ટેબલમાં પ્રાઇમરી કી છે. તો ટેબલ બી માં દેટ એક્સ વિલ બી વર્ક એઝ અ ફોરેન કી. ક્લિયર? આ કોન્સેપ્ટ તમને ઓલરેડી ક્લિયર જ હશે, આપણે ઘણી બધી વાર એને ડિટેલમાં ડિસ્કસ કરેલો છે, આ તો જસ્ટ આપણે રિવાઇઝ કરીએ છીએ. ક્લિયર? સો ધીસ ઇઝ હાઉ ધ કીસ વિલ બી આઈડેન્ટિફાઈ. ફર્સ્ટ ઓફ ઓલ વી વિલ આઈડેન્ટિફાઈ ધી સુપર કી, આફ્ટર દેટ વી વિલ આઈડેન્ટિફાઈ ધી મિનિમમ રિક્વાયરમેન્ટ, દેટ વિલ બી કોલ્ડ એઝ અ કેન્ડિડેટ કી, એન્ડ ફ્રોમ ધ કેન્ડિડેટ કી ધ ડેટાબેઝ ડિઝાઇનર વિલ ચૂઝ વન કોલમ દેટ વિલ યુઝ એઝ અ પ્રાઇમરી કી, દેટ વિલ બી કોલ્ડ એઝ અ પ્રાઇમરી કી. અને જે કોલમને યુઝ નથી કર્યો, દેટ વિલ બી કોલ્ડ એઝ અ અલ્ટરનેટ કી. અને કોઈ ટેબલમાં કોઈ એવી કોલમ હોય કે જે બીજા કોઈ કોલ ટેબલમાં એઝ અ પ્રાઇમરી કી વર્ક કરે છે, તો એ ટેબલમાં દેટ કોલમ વિલ બી કોલ્ડ એઝ અ ફોરેન કી. સો ધીસ વોઝ ઓલ અબાઉટ ધી ટુડેઝ લેક્ચર. વી હેવ રિવાઇઝ મેજર ઓફ ધી ઇમ્પોર્ટન્ટ ટોપિક દેટ વિલ હેલ્પ અસ ઇન ધ નેક્સ્ટ few lectures. I hope you did understand all the topics that has been discussed in this video lecture. Thank you so much.